વિડીયો અંદર તમે જે ગાડી જોઈ રહ્યા છો મુકેશભાઈને આ માર્શલ ડીઆઈ મહિન્દ્રા કંપનીની માર્શલ ડીઆઈ ગાડી વેચવાની છે। સાવ વ્યાજબી ભાવે મળી જશે, કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ગાડીની ટોટલ માહિતી મળી જશે। વિડીયો પૂરો જોતા રહેજો। વિડીયો સારો લાગે તમને તો લાઈક શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરજો। ગાડી છે માર્શલ ડીઆઈ મહિન્દ્રા કંપનીની વેચવાની છે મુકેશભાઈને। ગાડીના મોડેલની વાત કરું તો 1999ના મોડેલની આ ગાડી છે, પણ અત્યારે કન્ડિશન એકદમ સારું છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો। સાચવેલી ગાડી છે, મહિન્દ્રા કંપનીની છે, એન્જિન એકદમ પાવરફુલ છે। અત્યારે કમ્પ્લીટ આખી ગાડી સ્લેપ સ્ટાર્ટ જોવા મળશે। રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ગાડી રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો। પહેલા મુકેશભાઈનો કોન્ટેક કરજો। મુકેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો। ગાડી રૂબરૂ જોવા જાવ તો મુકેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે। બાકી ટાયર પણ સારા કન્ડિશનમાં છે, આખું અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ સારું છે। તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ક્લિયર કટ આખું કન્ડિશન બતાવવામાં આવેલું છે ગાડીનું। ગાડીની કિંમત માત્ર 80,000 કિંમત અંદાજિત છે। રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। વધારે માહિતી માટે મુકેશભાઈનો કોન્ટેક કરજો। તમારે આ ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા અને કંટાળા ગામે જોવા મળશે। ગાડી લેવી હોય તો મુકેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે। મુકેશભાઈ નામ 82 388 વાળા નંબર પર ફોન કરી આ ગાડી લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।